ધોરણ 4 એક્ટિવિટી બેઝ લર્નિંગ. ધોરણ 4 ને એ આ જોવો તમે શું આપેલું છે, ઇલેક્ટ્રિસિટી ફ્રોમ ફ્લોવિંગ વોટર. બરાબર, ઇલેક્ટ્રિસિટી ફ્લોવિંગ વોટર, ફ્રોમ ફ્લોવિંગ વોટર. લાઇટ ઉત્પન્ન કરવાની છે વહેતા પાણીમાંથી. ચાલો હવે આપણે આ જોઈએ, આપણે દીદી આ ખોલીને બતાવે તમને. પહેલા તમારે આ સાધનમાં શું સાધન છે એ જોઈએ. બરાબર, આ રીતના તમારે સાધન નીકળેલું છે. મેં ચોપડી છે, જેને જોવું હોય બધાય બેસી જાઓ, બધાયને છૂટ છે જોવાની, પણ સોશિયલ ડિસ્ટન્સ રાખીને દૂર દૂર બેસજો. શું સાધન નીકળે એ આપણે જોઈએ. ચાલો આવું એક ચક્ર નીકળ્યું દેખાય, પછી આવી રીતના સળિયા, પછી એક આવો સળિયો, જોવા સાધન જોઈ લે, બે પટ્ટી, પછી શું છે, લાઈન, આવી પટ્ટી છે, પછી આવા મોટર અને રબર ને આવું બધું છે. છે ને બુક છે ને, ઈ પ્રમાણે આપણે ગોઠવશું. બરાબર, જો બુકમાં સૌપ્રથમ કેવું છે ખબર, આવી રીતના છે ગોઠવવાનું બુકમાં, અને આ સળિયો છે ને એ આવી રીતના છે બુક પ્રમાણે. બરાબર, બુક મુજબ આવી રીતના ગોઠવવાનું છે. ગોઠવતા જાય. આ નીચે ચોટાડવાનું છે, આપણે આમાં આનો ચોટાડવાનું. તમારે એવું ને આમાં ચોટાડવાનું. લઈ આવો. બોલ ફિટ કરવો જોઈએ ને. સ્પીડમાં આપણે રિસેસમાં થઈ જવું જોઈએ. એક મોડલ તૈયાર દેખાય છે, પ્રવીણા દેખાય છે ને. એકદમ સીધું રહે, એમ સીધું રાખજે. બોલ ફિટ કરે છે, જો એકદમ એકાગ્રતાથી. થઈ ગયા ફિટ.
એને બેવડી વારવાની અને આવી રીતના જોવો અહીંયા ધ્યાન અને બેવડી આમ વારો અને પણ આવી રીતના આમ બેવડી વારો સમજાણું બે પટ્ટી આમ બેવડી વાયરી હવે એને આ જે આપેલું છે ને તમને પટ્ટી દુધિયા કલરની એમાં આવી રીતના ફિટ કરો જો આ દેખાય છે હું કરું છું એ જો એને આવી રીતના ફિટ કરવાની છે થઈ ગયું આવી રીતના બરાબર બીજી પટ્ટી પણ એમ ફિટ કરવાની હાલો થઈ ગયું જો બે પટ્ટી ફિટ થઈ ગઈ હવે શું કરવાનું છે ખબર હવે તમને લેમ્પ આપેલા છે ને આ લેમ્પ આપેલા છે એને કોથળીમાંથી ખોલીએ દેખાય છે બાળકો હવે આ લેમ્પને ચલો બાળકો અદબ કરી જાવ જોઈએ કોને વાતું કરવી છે એને આવી રીતના આમ સેટ કરી સમજાય બે હોલ આપેલા જ છે તૈયાર તમને હવે નીચેથી આમ લઈ લેવાનું અને એને આની ઉપર આ પટ્ટી બાંધી દેવી એટલે પટ્ટી પર રહી જશે અને આ કોઈલ છે ને એને લીધે પ્રવાહ અને એકબીજાને પસાર થઈ શકશે એ માટે ચલો એક મુક્ત બીજું કરું તરફ તાર હે ને બીજી પટ્ટી જોવા જોઈએ હું ખોલી નાખીશ આખું મોટું પાછું હાથ કરવાનું થશે ચલો એમ પછીનું થઈ ગયું હવે એક છે હવે પછી આ બીજો છેડો અહીંયા આપેલો હે ને આમ કરવાથી શું થાય ખબર આ મોટર એકદમ મજબૂત રીતના અને પકડમાં આવી જાય અને અહીંયા જોવો ઈરત જો આવી રીતના ખેંચી લેવાનું એટલે આ મજબૂત એકદમ પકડ થઈ જાય આની સમજાણો હવે ઘડીકમાં ન નીકળે આ લોક લાગી ગયો આમ કરો ને એટલે તમે સમજાણું હાલો હવે આને આપણે આમાં લઈએ ને હા પકડ તો જ્યાં તમારા ચક્ર આપેલું છે ને જો આ એની આરે ફિટ કરેલું છે હવે આપણે આ લાઈટ ને ફિટ કરવાનું રહેશે જો આ ફિટ કરીએ ને હવે લાઈટ છેડા કરવાના ગોળ જોઈ લાઈટ સાથે કરવાનું છે ને લાઈટ ને અહીંયા આમાં વાયરમાં રાખવાનું અરે છે ને જો હાલો બાજુમાં જ ચાલ આના બે છેડા ક્યાં ફિટ કરવાના છે મોટરના વાયરમાં કે આમાં આમાં જશે મોટા વાયરમાં
ચલો આપણે આ થવા આવ્યો થઈ ગયું મોડલ ને બીજો છેડો ઈ પણ નીચે ના વાયર ને અડવું જોઈએ ચલો અડે જ છે ને આમાં હાલો તો હવે અને બીજા છેડા ઓ સોરી હો આને આ છેડો આવી ગયો બ્લેક છેડો આવે ને ત્યાં ચલો અહીંયા બ્લેક નો છેડો અને એક રેડ નો છેડો દે છે ને એને અડવું જોઈએ અડે છે હાલો હવે આને લાઈટ આવે હા એક આની અરે આવી રીતના આમ જવા દો જાવ હોય ને આ સેટ દેખાય છે ને આવી રીતના વાયર જેવું એમાંથી આમ પસાર કરી લ્યો જો કર્યું અને આમ જવા દો થઈ ગયું વાયરમાંથી પસાર કરીને આવી રીતના અડી ગયું હવે બીજું આની આરે દેખાય છે બાળકો જોવો જોઈએ આ બીજો વાયર આવી છે ને પછી એમાંથી થઈ ગયું ફિટ હા હાલો હવે શું કરવાનું છે હવે આપણે વાંચીએ જો આ તમારું મોડલ તૈયાર થઈ ગયું જોવો આ તમારું વ્યવસ્થિત રીતના છેડા નડે છે ને આ મોડલ તૈયાર થઈ ગયું થોડીક મને હાથો ફેરો તો ફેરો એટલે રબર ઢીલું થઈ જાય સેલ માં કઈ વાંધો નહીં હોય આ મોટર ફરવી જોઈએ મોટર ક્યાંથી ફરશે મોટર આ સેલ નહીં હોય થઈને કે ઉડી જાય ફૂલ હોય આવે આમાં ન ઉડવા દે પાણીમાં નહીં લાઈટ થાય પછી ખાતું થાય તારી મોટર લાઈટ